सूरत जिल्लाना ओलपाड तालुकामां ओलपाड रोड पर आवेला महाकाली माताजीना मंदिरनुं अनेरुं महत्व छे। हाल चैत्री मास चाली रह्यो छे त्यारे माताजीनी नवरात्रि अने तेमाय खास करीने चैत्री नवरात्रि महिनानी एकम सूदथी शरू थई, त्यारथी माताजीनी नवरात्रिनो आजे आठमो दिवस छे, जेने आपणे आठम तरीके ओळखीए छीए। नवरात्रिनी अंदर आठमना दिवसनुं अनेरुं महत्व छे। માતાજીના ભક્તો આ દિવસે પૂજા અર્ચન કરીને માતાજીને નિવેદ્ય ધરાવે છે। આઠમની નવરાત્રિના દિવસે માતાજીના મહાગૌરી સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે। મહાગૌરી માતાજીના પૂજન કરવાથી ગ્રહદોષનું નિવારણ થાય છે। દેવી ભાગવતમાં જણાવ્યા અનુસાર ભગવતી માં જ્યારે તપમાં બેઠા હતા ત્યારે આ શરીર ઉપર માટી ચોંટી ગયેલી, તે જોઈને ભગવાને માતાજીને ગંગાજળ દ્વારા અભિષેક કર્યો હતો, જેથી માતાજીનો વર્ણ સફેદ થયો હતો। ત્યારથી માતાજી મહાગૌરી તરીકે ઓળખાય છે। ઓલપાડ રોડ પર આવેલા મહાકાળીના મંદિરે આજરોજ વહેલી સવારથી ભક્તોનો મેળાવડો જામ્યો હતો, તેમજ નીતિ નિયમ પ્રમાણે માતાજીના આઠમના હવનનું આયોજન કરવામાં આવ્યું હતું। આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે આખા ગુજરાતમાં મહાકાળી માનો શયનખંડ ખાલી આ એક મંદિરે જ બનાવવામાં આવ્યું છે। જો કે મીડિયાને પ્રતિબંધ હોવાથી અમારી ઓસ્કાર ન્યૂઝ દ્વારા આ દ્રશ્યો આપણને બતાવી શકીએ છીએ તેમ નથી। આ મંદિરે માતાજીના હવનની સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું। ઓલપાડ તાલુકાના ગામડાઓમાંથી હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ આ મંદિરે દર્શન કરવા આવે છે। આવ્યા આસો પાલવના તોરણ બંધાવ્યા, ઓ ગુરુ કાજે મે ફૂલડા વેરાવ્યા, ઓ ગુરુ કાજે મે તોહાર, ગુરુ કાજે મે તોહાર, એ તો ઉતારે ભવ પાર, એ તો ઉતારે ભવ પાર, એ મારો ઓમ મંગલમ ઓમકાર મંગલમ, ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ, પરેભ્યો પરપાદુકાભ્યો આચાર્ય સિદ્ધિશ્વર પાદુસ્તુ લક્ષ્મી પતિ પાદુકાભ્યો, નમોસ્તુ લક્ષ્મી પતિ પાદુકાભ્યો। ભગવાનના ચરણમાં મૂકી દો, મહાલક્ષ્મી નમસ્કાર કરો નો ગીતાજીમાં લખ્યું છે, કૃષ્ણ વંદે જગદગુરુ, જગત નો ગુરુ હોય, જગત નો નાથ હોય ભગવાન શ્રી કૃષ્ણ છે, હાથમાં ફૂલને ચુકવા રાખી શરણ ગરમાલુ કે ઓમકાર મંગલમ,